થાય. ઉપાધ્યાયજી મહારાજ માટે આવું કહેવાતું કે રચના કરવા બેસે ત્યારે સૂર્યાસ્તને પણ ભૂલી જાય. કેવું પડે આ પાન? આવા એક કવિ થઈ ગયા. એને એક ગ્રંથની રચનામાં 30 વર્ષ લગાડ્યા. કેટલા? 30 વર્ષ. અજૈન કવિ, પણ મનની એકાગ્રતા કોને કહેવાય એ સમજાવું છું. એ રચનામાં એટલા બધા લીન હતા કે રોજ બપોરે જમવા આવે, પત્ની પીરસે, પત્ની સાથે પણ વાત નહીં, મન ક્યુ ચાલતું હોય. આના પછી કયો શ્લોક, એના પછી કયો શ્લોક. એ ગ્રંથ પૂરો થયો 30 વર્ષે. 30 વર્ષે પૂરો થયા પછી બપોરે જમવા બેઠા અને પત્ની પીરસે છે, અને એ વખતે એમણે પત્ની સામે જોયું. 30 વર્ષમાં ઊંચું મોઢું કરીને ઘરવાળી સામે જોયું નથી. આપણે દિવસમાં 30 વખત જોયા કરીએ, તને કઈ થયું તો નથી રે. હવે 30 વર્ષ પછી જયારે એને જોઈ ને, જુઓ મજાની વાત. હુ આર યુ, તું કોણ છો, તું આ ઘરમાં ક્યારે આવી? 30 વર્ષ સુધી શું એકાગ્રતા. તો પોતાની પત્નીને પણ પોતે ઓળખી ન શક્યા. ઓલી હાથ જોડીને વિનયથી કેશ, તમારી અર્ધાંગી, તમે પરણીને આ ઘરમાં મને તમે લઈ આવ્યા છો. તું તો તું 30 વર્ષથી મને જમાડેશ? હા હું. આ બહેનોને પૂછો, આવું થાય ખરું? પેલા એક બિલીવ ઇટ ઓર નોટ, યુ કોન્ટ બિલીવ. હાલો આજના કાળમાં આવો બબુ જગ મળી જાય તો, અને એ પૂછે વર્ષ પછી તું કોણ, તમારી માં. ત્રીસ વર્ષ એક મોઢામાંથી હળપ સુધા નહીં, ખાલી જમવા આવે ને આખો દિવસ પોતાના રૂમની અંદર બેસીને ગ્રંથની રચના કરે. 30 વર્ષે બનેલા ગ્રંથનું નામ શોધતા હતા. અને એ કવિએ નક્કી કર્યું, જે પત્ની 30 વર્ષ સુધી મને સહાયક બની છે એનું જ નામ મારે લખી દેવાનું હોય. પૂછે છે, વોટ ઇઝ યોર નેમ, તારું નામ શું? 30 વર્ષમાં એક વાર બોલાવી જ ના હોય. હમણાં એક ઠેકાણે વાંચ્યું કે એક ભાઈ છે ને હવાનો, 75 વર્ષે પણ એની ઘરવાળીને ડાર્લિંગ ડાર્લિંગ કર્યા કરે, ડિયર ડિયર કર્યા કરે. એટલે એના મિત્ર કાકા હતા કે તમે હવે આ ઉંમરે આટલો બધો પ્રેમ? કાંઈ પ્રેમ બેમ નથી, એક રોગ થયો છે, એમાં વિસ્મૃતિ થઈ જાય, એમાં એનું નામ ભૂલાઈ જાય છે. એટલે નક્કી કર્યું નામ ન આવડે, ડાર્લિંગ ડિયર કર્યા કરે. ગામ વાળા જાણે કે બહુ પ્રેમ વધી ગયો છે આ કાકા. એને કીધું મારું નામ ભામતી છે. અને આ કવિએ પોતાના આખા ગ્રંથનું નામ શું રાખ્યું? ભામતી. એ ટીકાનું નામ ભામતી રાખ્યું. આજે પણ એ ગ્રંથ મળે છે. અમર કરી દીધી. 30 વર્ષ સુધી જેને આવું મૌન રાખ્યું હોય, 30 વર્ષ સુધી પોતાની ઈચ્છાઓને જેને કાબુમાં રાખી હોય, એ પત્ની પત્ની ના કહેવાય, એને દેવી કહેવાય. એને એના નામને આ પતિએ અમર કરી દીધું. મનની એકાગ્રતા આવી કે ન આવી? 30 વર્ષ સુધી જો મન એમાં ચાલુ જાય, આવે. અને યાદ રાખજો, છેલ્લે કહી દઉં, મનને પવિત્ર રાખશો તો જ શપક શ્રેણી પ્રાપ્ત થશે. મન એકાગ્ર બનશે તો જ શપક શ્રેણી પર ચડી શકશું, તો જ કર્મો ખપાવી શકશું, તો જ કેવળ જ્ઞાન મળશે, અને તો જ છેલ્લે શું મળશે? મોક્ષ મળશે. એટલે મોક્ષનો આખો આધાર બે ઉપર છે. નંબર 1, મનની પવિત્રતા. નંબર 2, મનની સ્થિરતા, શુભમાં સ્થિરતા. અને મોક્ષની સામે સંસાર ઊભો કરવો હોય તો 2 ચીજ, મનની મલિનતા અને મનની ચંચળતા. આ 2માંથી મુક્ત થાવ અને આ 2 પ્રાપ્ત થાય એ શુભેચ્છા. વિતરાગ પરમાત્માની આજ્ઞા વિરુદ્ધ બોલાયું હોય, મિચ્છામી દુક્કડમ.